ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર વિક્રમ ઠાકુર અરવલ્લી જિલ્લાના બાયડની સિની સ્કાય થિયેટરની મુલાકાતે આવી પહોંચ્યા. કોરોના મહામારીના કારણે લાંબી વિરામ બાદ આવેલું ફિલ્મ તારી યાદોમાં જિંદગી જવાનીના પ્રમોશન માટે આવ્યા વિક્રમ ઠાકુર. વિક્રમ ઠાકુરને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. લોકોમાં વિક્રમ ઠાકુરને જોઈને ખૂબ જ આનંદ અનુભવ્યો, તેમજ ફોટોગ્રાફી કરવા લોકો ઉમટી પડ્યા. એચબીએન ટીવી ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાયો. એચબીએન ટીવી ન્યૂઝ, બ્યુરો ચીફ અરવલ્લી, સતીશ સોલંકી. નમસ્કાર મિત્રો, પોતાના દિવસે મારી પિક્ચર રિલીઝ થઈ તારી યાદોમાં જિંદગી જવાની, અને આવા કોરોનાના ટાઈમમાં પણ આ પિક્ચર, અત્યારે આ ત્રીજું વીક છે ને, હા ત્રીજું વીક છે, પણ સોશિયલ ડિસ્ટન્સ જાળવીને આ પિક્ચર બધા જ લોકો જોવે છે ને, બહુ જ બધાને પસંદ પડે છે. ને બાયડ તાલુકામાં આપણે સિની સ્કેલ સિનેમામાં પણ આ પિક્ચર લાગેલી છે, અને અહીંયા અમે લોકો અહીંયા આવ્યા છીએ, બધાને મળીને ખૂબ આનંદ થયો અને બધાનો ખૂબ ખૂબ સપોર્ટ છે. હું તો એટલું જ કહીશ કે ગમે તેવો કોરોના હશે કે ગમે તેવી ઘટનાઓ હશે, પણ વિક્રમ ઠાકોરનો જાદુ કાલે પણ હતો, આજે પણ છે, અને આવતી કાલે પણ રહેવાનો, એ ફાઇનલ છે. અને બીજી વસ્તુ, જે કંઈ ચાલે છે, બહુ દિલથી કહીશ કે વિક્રમ ઠાકોરને કહેવાય છે ને કે ડીએનએ, તો એક ડીએનએમાં ઉતરી ગયેલો વ્યક્તિ હોય ને તો વિક્રમ ઠાકોર છે. એ મેં જોઈ લીધું, માણી લીધું અને સાંભળી પણ લીધું, અને આજે જોઈ પણ લીધું કે આટલો કોરોનાની મહામારી છે, દરેક વસ્તુ છે, ફિલ્મ પણ સારી છે, એ છતાંય પણ દરેક વસ્તુ ગૌણ છે. સૌથી પહેલા જો કંઈ હોય તો વિક્રમ ઠાકોરને પબ્લિકે વધાયો છે, અને વધાવતી જ રહેશે આવતીકાલે પણ. બાયસ અરવલ્લી જિલ્લો અને એચબીએન ટીવી ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર કે અત્યારે અમારી મુલાકાત લીધી. જય માતાજી.